તો ચાલો દોસ્તો આગળ વધીએ HOD ચેપ્ટરની અંદર. અત્યાર સુધી દોસ્તો HOD ચેપ્ટરની અંદર CF કેવી રીતના ફાઇન થાય એનું કામકાજ આપણે સમજી ચૂક્યા છીએ. હવે આપણે PI પણ કેવી રીતના ફાઇન થાય એ સમજવાના છીએ, કારણ કે HOD ચેપ્ટરની અંદર જે ફાઇનલ જનરલ સોલ્યુશન આપવામાં આવે છે દોસ્તો, એ જનરલ સોલ્યુશન એ y = CF + PI ના સ્વરૂપે આપવામાં આવે છે. એટલે આપણે દોસ્તો આ CF અને PI એ બંને ફાઇન્ડ કરતા આવડવું જોઈએ. તો CF નું કામકાજ થઈ ચૂક્યું છે દોસ્તો. એની અંદર આ કેસ યાદ રાખજો, કારણ કે PI ફાઇન્ડ કરવાનું આવશે તો એની સાથે સાથે CF તો હશે જ. ઓકે, એટલે CF નું કામકાજ આવડવું જોઈએ દોસ્તો. તો એના ચાર કેસ છે, પણ ચોથો કેસ દોસ્તો આપણે બહુ લખ્યો નથી, કારણ કે બહુ યુઝમાં નહીં આવેલા. 3 કેસ લખ્યા છે દોસ્તો. પહેલું રિયલ અને ડિસ્ટિંક્ટ હોય ત્યારે આ રીતના તમારું CF લખવામાં આવશે. ત્યાર પછી કેસ 2 ની અંદર દોસ્તો રૂટ્સ આર રિયલ એન્ડ રિપીટેડ હશે. એમાં 2 રૂટ હોય તો આ રીતના, 3 રૂટ હોય તો આવી રીતના, 4 રૂટ હોય, 5 રૂટ હોય તો આગળ તમે પ્રેમથી સિક્વન્સ વાઇઝ વધતા જજો. કેસ નંબર 3 કોમ્પ્લેક્સ રૂટ હોય દોસ્તો ત્યારે C1 cos βx, C2 sin βx, e⁴ આ રીતના દોસ્તો આપણે કામકાજ કરીએ છીએ. તો CF નું કામકાજ તો રેડી છે. હવે દોસ્તો PI નું કામકાજ આપણે સમજવાનું છે, શીખવાનું છે. તો PI માટે દોસ્તો આપણી પાસે છે ને, જો ટુ ફાઇન્ડ PI આપણી પાસે 4 અલગ અલગ મેથડ છે. મેઇનલી પહેલા વાત કરીએ તો કઈ મેથડો છે દોસ્તો આપણી પાસે, તો એની હું તમને સમજૂતી આપું. તો પહેલું જ છે દોસ્તો આપણી પાસે 5 કેસ વાળી મેથડ. તો એની અંદર નાની નાની 5 મેથડો થશે, 5 કેસ પડશે. પછી આ યુલર-કોચી મેથડ છે, વેરિએશન ઓફ પેરામીટરની મેથડ છે, અને અનડિટરમાઇન્ડ કોફિશિયન્ટ મેથડ છે દોસ્તો. તો બધી આપણે સમજીશું 1 by 1. એના વિડીયોઝ દોસ્તો આવશે. આ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, બહુ ઇઝી ચેપ્ટર છે, સ્કોર તમે કરી શકશો આ ચેપ્ટરમાંથી. તો હવે દોસ્તો આની અંદર જે પહેલી જ મેથડ છે 5 કેસ વાળી મેથડ, તો એ 5 કેસ વાળી મેથડની અંદર કેવી રીતના કામ કરવાનું છે, કયા 5 કેસ પડે છે એની સમજૂતી દોસ્તો આપણે પ્રાપ્ત કરીએ. તો જુઓ દોસ્તો, અહીંયા પહેલું છે દોસ્તો કેસ નંબર 1. કેસ નંબર 1 માં યાદ રાખજો દોસ્તો, મેં તમને પહેલા જ વિડીયોમાં CF ફાઇન્ડ કરવાવાળા વિડીયોમાં પણ કીધું હતું, કોઈ પણ આપણું ઇક્વેશન હશે, જુઓ આવું કોઈ આપણું ઇક્વેશન દોસ્તો આપણને આપવામાં આવેલું હશે, તો એમાં જે આ દોસ્તો લેફ્ટ હેન્ડ સાઈડ છે એમાંથી તમને CF પ્રાપ્ત થાય, અને આ જે રાઈટ હેન્ડ સાઈડ દોસ્તો તમને આપવામાં આવેલું હોય ઇક્વલ ટુ ની, એનામાંથી તમારે PI ફાઇન્ડ થાય. તો PI તરીકે અહીંયા શું આપવામાં આવેલું છે એને આપણે x કહી દઈએ. તો x તરીકે ધ્યાન આપો, x તરીકે જો e⁴x આપેલું હશે તો કેસ નંબર 1. જો sin x + b કે cos x + b આપેલું હોય તો કેસ નંબર 2. x⁴n વાળા કોઈ ટર્મ હોય, x², x³ x⁴ તો થશે કેસ 3. પછી e⁴x એની સાથે તરીકે કોઈ v તરીકે કોઈ ફંક્શન હશે, sin cos વાળું હોય, x⁴n વાળું હોય તો કેસ નંબર 4. અને x * v તરીકે કોઈ બીજું ફંક્શન હોય x ની સાથે મલ્ટીપ્લાયમાં તો કેસ નંબર 5 પડશે. તો આ 4 નહીં 5 કેસ માટે કેવી રીતના પ્રોસિજર કરવાની છે એ સમજી લેવાનું છે. અને શોર્ટકટ મેથડ પણ દોસ્તો કહેવામાં આવે છે, કારણ કે એકદમ સિમ્પ્લિફાઈ વેમાં શોર્ટકટ રીતે તમે કામ કરી શકશો PI ફાઇન્ડ કરવાનું. તો કેસ નંબર 1 દોસ્તો આજે આપણે આ વિડીયોની અંદર કરવા માટે જઈ રહ્યા છીએ. તો પધારો કેસ નંબર 1 ની અંદર દોસ્તો. તો કેસ નંબર 1 ની અંદર આપણે આગળ વધીએ. તો કેસ નંબર 1 માં પહેલા આપણે છે ને આ બધું રફ કરી દઈએ. ચાલો હવે અહીંયા આપણે શુભ શરૂઆત કરીએ. જો કેવી રીતના આપણું કામકાજ થઈ રહ્યું છે. તો કેસ નંબર 1 ની અંદર પહેલું તો આપણે CF ફાઇન્ડ કરવું પડશે, પછી PI ફાઇન્ડ કરવું પડશે. ઓકે, તો 1 by 1 આપણે શાંતિથી કરીએ. પહેલા તો જે આપણે ઇક્વેશન આપેલું છે ને એને d ના ફોર્મની અંદર લખી દઈએ દોસ્તો, તો ઇઝી પડશે. અને અહીંયા f of d તરીકે d નું ફોર્મ જરૂર છે જ, એટલે લખી દઈએ. અને d ના ફોર્મેટમાં આવી રીતના લખાશે. આ દોસ્તો થશે d² તમારો માઇનસ 5 ટાઈમ્સ d/dx એટલે +6, y બધાનો કોમન આવી જાય e⁴x. આ d ના ફોર્મેટમાં આપણું ઇક્વેશન આવી ગયું. હવે દોસ્તો આપણે CF ફાઇન્ડ કરવાનું કામ કરીએ તો આપણને ખબર છે કે ઓક્ઝિલરી ઇક્વેશનને સોલ્વ કરવું પડે, અને ઓક્ઝિલરી ઇક્વેશન લખવા માટે રિપ્લેસ કરવાનું હોય d/m. તો લખી નાખો આ m² માઇનસ 5m + 6 = ઓલવેઝ 0. આનું સોલ્યુશન તો એકદમ બેઝિક છે. આનું સોલ્યુશન 3 × 2 = 6 આપણને દેખાય છે, બરાબર. ડાયરેક્ટ શોર્ટકટ મેથડથી કરીએ. નહીં તો ડિસ્ક્રિમિનન્ટ મેથડ તો છે જ, b² - 4ac વાળી, નો ખ્યાલ આવે તો અહીંયા તો સીધી ખબર પડે છે 3 અને 2, અને -5 જોઈએ છે એડિશનમાં, તો બેને માઇનસ આપી દો. તો આ થઈ ગયું દોસ્તો m - 2 m - 3 = 0. તો દોસ્તો એમના આન્સર આપણે મળી ગયા, જે રૂટ્સ કહેવાય. તો દોસ્તો અહીંયા જે રૂટ્સ મળે છે, રૂટ્સ આપણા રિયલ છે અને ડિસ્ટિંક્ટ છે.
તો રિયલ અને ડિસ્ટિંક્ટ હોય દોસ્તો તો એના માટે CF આપણે કેવી રીતના લખશું તો આ જુઓ કેસ નંબર 1 રૂટ્સ આર રિયલ એન્ડ ડિસ્ટિંક્ટ તો એના માટે c1 e raised to m1x plus c2 e raised to m2x તો આ રીતના દોસ્તો આપણે રૂટ્સ લખવાનું કામકાજ કરીએ ચાલો તો આનું CF આપણું મસ્ત લખાઈ જશે દોસ્તો therefore CF is equals to c1 e raised to 2x બરાબર m1 તરીકે પ્લસ c2 e raised to 3x આ રીતના આપણું CF નું કામકાજ થઈ ગયું હવે દોસ્તો આપણે ફાઇન્ડ કરીએ PI નું કામકાજ ચાલો તો PI ની અંદર દોસ્તો ટુ ફાઇન્ડ PI પછી આ ફોર્મેટમાં લખી જ દેવાનું દોસ્તો દર વખતે તમારે PI નું એક સ્ટાન્ડર્ડ ફોર્મ કહેવાય PI is equals to 1 upon f of d into x ઓકે હવે એમાં દોસ્તો 1 upon f of d એટલે આ દોસ્તો d વાળું ઇક્વેશન આપણું ઓકે તો એ છે દોસ્તો d સ્ક્વેર minus 5d plus 6 ઓકે અને x તરીકે આપણું જે અહીંયા હોય એ e raised to 4x આવશે e raised to 4x હવે આનું સોલ્યુશન કેવી રીતના કરવાનું તો આનું વર્કિંગ રૂલ યાદ રાખજો 5 કેસ છે દોસ્તો તો 5 કેસની અંદર એના વર્કિંગ રૂલ અલગ અલગ થવાના છે ઓકે તો પહેલાનો વર્કિંગ રૂલ દોસ્તો બહુ ઈઝી છે એ વર્કિંગ રૂલ પણ હું તમને લખી દઉં દોસ્તો અહીંયા કે ભાઈ જસ્ટ replace d by a what is a તો a દોસ્તો તમારો e નું જે પાવર હશે ને એ આવશે બરાબર એમાં જે 4x છે તો જે 4 કોફિશિયન્ટ છે એ તમારો દોસ્તો a બનશે આપણે જે સ્ટાન્ડર્ડ ફોર્મ લખ્યું છે 5 કેસમાં જુઓ આ a તમારો આ છે e ના પાવરમાં જે હોય તે તો અહીંયા દોસ્તો આપણી a ની વેલ્યુ 4 છે તો આપણે અહીંયા રિપ્લેસ કરશું દોસ્તો d બરાબર 4 તો આ કામ આપણે કરવાનું છે એકદમ ઈઝી અને આરામથી કામ થઈ જાય દોસ્તો બહુ સિમ્પલ છે તો ચાલો દોસ્તો 1 upon d નો સ્ક્વેર તો એ થઈ જશે 4 નો સ્ક્વેર minus 5 into 4 plus 6 અને e raised to 4x as it is લખવાનું ચાલો is equals to 1 upon અહીંયા થઈ જશે દોસ્તો આ 16 આ 5 ચોક 20 થશે અને plus 6 અને e raised to 4x ચાલો અહીંયા દોસ્તો આપણે કામ કરીએ તો -4 એટલે 1/2 આવશે અને e raised to 4x તો આ દોસ્તો તમારું PI નો આન્સર તમારો મળી ગયો પછી જનરલ સોલ્યુશન લખતા તો બધાને આવડે છે દોસ્તો જનરલ સોલ્યુશન કેવી રીતના લખવાનું હોય છે ખબર છે ને આપણે કે ભાઈ જનરલ સોલ્યુશન એની અંદર y is equals to cf plus pi કરી આ તમારો જે cf નો આન્સર આવ્યો એ cf પ્લસ આ જે pi નો આન્સર આવ્યો એ pi બંને લખી નાખો એટલે તમારો આન્સર આવી ગયો તો આ પ્રમાણે દોસ્તો આની અંદર કામકાજ થાય છે હવે આની અંદર એક નાની વેરાયટી છે દોસ્તો તો એ વેરાયટીનું કામકાજ પણ આપણે કરી લઈએ તો આ ન્યુમેરિકલ્સ ની અંદર આપણે દોસ્તો એ વેરાયટી જોવા મળશે તો સૌપ્રથમ આપણે ઓક્ઝિલરી ઇક્વેશન લખીએ તો આપણે બધાને ખ્યાલ છે એટલે ફટાફટ કામ કરું છું 4m² minus 4m plus 1 is equals to 0 હવે આને સોલ્વ કરશું તો મને તો સીધો ખ્યાલ આવે છે દોસ્તો આ છે 2m minus 1 નો હોલ સ્ક્વેર is equals to 0 તો અહીંયાથી આપણે આને આવી રીતના લખો 2m minus 1 is equals to 0 એટલે m ના આપણને બે રિપીટેટિવ આન્સર મળશે 1 સામે જશે પ્લસ થશે ડિવાઇડેડ બાય 2 એટલે 1/2 રૂટ્સ આર રિયલ એન્ડ રિપીટેડ દોસ્તો તો એના માટેનો CF આપણે કેવી રીતના લખશું દોસ્તો તો એનો CF આપણે આવી રીતના લખી શકીએ ને કે ભાઈ CF is equals to c1 plus c2x e raised to mx આ એનું ફોર્મ્યુલા આની અંદર વેલ્યુ પુટ કરી નાખો દોસ્તો c1 plus c2x ને e raised to m તરીકે 1/2 છે તો 1/2x આ CF તમારો મળી ગયો હવે PI નું કામ અગત્યનું છે દોસ્તો એ જુઓ PI તરીકે ચલો પેલા 1 upon f of d તમારો રેડી છે 4d square minus 4d plus 1 અને અહીંયા છે દોસ્તો e raised to x/2 હવે અહીંયા ધ્યાન રાખવું પડશે નાની વેરાયટી આવશે તમને અત્યારથી જ ખબર પડી જાય તમને અહીંયા ખબર પડી જાય કે કેસ નંબર 1 પ્રમાણે મારે કામ કરવાનું છે એનો વર્કિંગ રૂલ એવો છે કે રિપ્લેસ d by a અહીંયા તમારે d ની જગ્યાએ a તરીકે x નો જે અહીંયા કોફિશિયન્ટ છે e ના પાવરમાં 1/2 છે દોસ્તો તો 1/2 પુટ કરવું પડશે પણ 1/2 તો દોસ્તો જો અહીંયા રૂટ્સમાં તમને મળેલું છે એનો મતલબ કે 1/2 તમે અહીંયા પ્રોવાઈડ કરશો પુટ કરશો તો આનો આન્સર 0 આવી જશે અને ડિનોમિનેટરમાં 0 આવે મેથ્સ ને પોસાતું જ નથી દોસ્તો તો અહીંયા આ વેરાયટી આવે
એટલે તમને ખ્યાલ આવી જાય તરત જ કે અહીંયા જે રિપ્લેસ કરવાનું આવે છે એ જો રૂટ્સ હશે દોસ્તો તો આ કામ કરવું પડશે. ઓકે, અને ભૂલમાં તમે નાખશો તો છેદ 0 થશે તો ચાલે જ નહીં એ વસ્તુ. ત્યારે આ રીત તમારે ધ્યાનમાં રાખવાની થાય. તો જો એ વખતે શું કામ કરવાનું દોસ્તો, તો એ વખતે છે ને જસ્ટ ઉપર જે છે ન્યુમેરેટર ત્યાં x આપી દેવાનો અને નીચે જે કંઈ ટર્મ્સ છે એનું વિથ રિસ્પેક્ટ ટુ d ડિફરન્શિએશન કરવાનું થાય. તો 4d² છે એનું ડિફરન્શિએશન કરો તો d² નું 2d થાય, તો આગળ 4 છે તો 8d થશે. અહીંયા 4d તો d નું તો 1 થઈ જશે એટલે -4. ઓકે, ઉપર x આપી દેવાનું, યાદ રાખજો, ને e⁻x/2 એઝ ઇટ ઇઝ. આવી રીતે કામ કરવાનું થાય. અને હવે પાછું રિપ્લેસમેન્ટ આપો દોસ્તો કે ભાઈ d બરાબર 1/2 પ્રોવાઈડ કરો. તો d બરાબર 1/2 પુટ કરશો તો 0 જ થાય છે. હજુ જુઓ, બરાબર, 4 - 4 0 થશે. તો હજુ આ જ પ્રોસિજર રિપીટ કરવાનું. જ્યારે ડિનોમિનેટર 0 થાય ત્યારે આ પ્રોસિજર રિપીટ કરી નાખો. તો હજુ x ઉપર આપી દો તો હવે x² થઈ જાય. અહીંયા નીચે d નું ડિફરન્શિએશન, આખા ટર્મનું ડિફરન્શિએશન કરશો તો d નું ડિફરન્શિએશન 1 થશે એટલે 8 આવશે. 4 નું તો 0 થઈ ગયું. બરાબર, તો પતી ગયું દોસ્તો. ને e⁻x/2 આ તમારો સીધો આન્સર આવી ગયો PI નો. આટલું કામ ઇઝી હોય. આ વેરાયટી યાદ રાખજો. પછી જનરલ સોલ્યુશન લખી નાખો CA + PI. તો આવી રીતના દોસ્તો કેસ નંબર 1 PI નું સોલ્યુશન આપે છે. હવે દોસ્તો નેક્સ્ટ વિડીયોઝની અંદર આપણે કેસ નંબર 2, 3, 4 એ બધું આપણે કરીશું અને મસ્ત તમારું HOD નું ચેપ્ટર કમ્પ્લીટ થશે. યુલર કોચી આવશે, વેરિએશન ઓફ પેરામીટર આવશે અને અનડિટરમાઇન્ડ કોફિશિયન્ટ મેથડ પણ આપણે કરાવીશું. તો ખૂબ સારી રીતના તમારું આ ચેપ્ટર એકદમ કોન્ફિડન્સ સાથે તૈયાર થાય એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ સાથે આ વિડીયોની કરીએ આપણે સમાપ્તિ.